નમસ્કાર મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ આવી હતી જેનું નામ હતું તારી યાદોમાં જિંદગી જવાની. તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર હર્ષદભાઈ ઠાકોરે શું કહ્યું હતું એ ફિલ્મ વિશે મિત્રો લાઈવ થઈને, તો મિત્રો આ વિડીયોની અંદર આપણે જોઈએ. જય માતાજી મિત્રો, તારી યાદોમાં જિંદગી જવાની ફિલ્મ અત્યારે સમગ્ર ગુજરાતમાં સુપર ડુપર ચાલી રહી છે. કાલે મેં 5 થિયેટરમાં ગયા હતા અને ખૂબ પબ્લિક હતી, ખૂબ પ્રેમ મળે છે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મને, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને. અને મને ગર્વ થાય છે કે આ ફિલ્મનો મ્યુઝિક ડિરેક્ટર હું છું અને મારા મોટાભાઈ દીપકભાઈ ઠાકોર. તો ખરેખર બહુ જ ગર્વ અનુભવું છું હું, કેમ કે કાલે 5 થિયેટરમાં અમે લોકો હાજરી આપવા માટે ગયા હતા. હાઉસફુલ બે સ્ક્રીન મલ્ટીપ્લેક્સમાં પણ બે સ્ક્રીન હાઉસફુલ જાય છે. અને તમામ ઠાકોર સમાજના મિત્રોને, મારી ઠાકોર સેનાને દિલથી થેન્ક યુ સો મચ કે આપણા સમાજના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને તમે આટલો બધો સપોર્ટ કરો છો, આટલો પ્રેમ આપો છો. લવ યુ બધાને. આ ફિલ્મને ખૂબ વધાવી છે તમે, તો બધાને દિલથી થેન્ક યુ સો મચ. જે લોકોએ ફિલ્મ જોઈ ના હોય તો પ્લીઝ જોવા જજો. અને દરેક વિસ્તારના ઠાકોર સમાજના આગેવાનોએ ખૂબ સપોર્ટ કર્યો છે. વિક્રમભાઈના ચાહક મિત્રોએ ખૂબ સપોર્ટ કર્યો છે આ ફિલ્મને. તો થેન્ક યુ સો મચ. લવ યુ ઓલ. અને આમ નામ બસ તમારા ભાઈને પ્રેમ કરતા રહેજો, દરેક આલ્બમને પણ સપોર્ટ કરતા રહેજો. થેન્ક યુ સો મચ. બસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો, જય હિન્દ, જય ભારત.